ચેપ્ટર 11 ક્વેરીનો ઉપયોગ કરી માહિતી મેળવવી. વિકલ્પ પહેલો, સિલેક્ટ ક્વેરીના પરિણામને સામાન્ય રીતે કયા સ્વરૂપે દર્શાવવામાં આવે છે? એ ટેબલ સ્વરૂપે. બીજું, ડેટાબેઝમાંથી નિશ્ચિત માહિતી મેળવવા માટે બેઝની કઈ સુવિધાનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ આવે છે બી ક્વેરી. ત્રીજું, નીચેનામાંથી કયું એગ્રીગેટ વિધાન નથી? જવાબ આવે છે એ ક્વેરી રૂટ. ચોથું, ક્વેરીના પરિણામને જૂથ સ્વરૂપે દર્શાવવા શું વપરાય છે? જવાબ આવે છે બી. પાંચમું, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? જવાબ આવે છે એ. ક્વેરીનો એક ઓબ્જેક્ટ તરીકે સંગ્રહ કરી પુનઃ ઉપયોગ શક્ય છે. છઠ્ઠું, ઉપનામ એટલે શું? જવાબ આવે છે બે. બી, ક્વેરીમાં પસંદ કરેલ ફિલ્ડને અર્થપૂર્ણ નામ આપવું. સાતમું, ક્વેરીના માપદંડમાં લખાણને શેમાં આવરી લેવામાં આવે છે? જવાબ આવે છે બી, સિંગલ ક્વોટમાં. આઠમું, વાઇલ્ડ કાર્ડ સાથે નીચેનામાંથી કયા ઓપરેટરનો ઉપયોગ કરી શકાય છે? એલ લાઇક. નવમું, બેઝમાં નીચેનામાંથી કઈ નિશાનીનો વાઇલ્ડ કાર્ડ અક્ષર તરીકે ઉપયોગ કરી શકાય છે? જવાબ આવે છે ડી. દસમું, માહિતી મેળવવા માટેની કિંમતની માંગણી કરતું ડાયલોગ બોક્સ કઈ ક્વેરી રજૂ કરે છે? સી, પેરામીટર ક્વેરી. 11મું, પેરામીટર ક્વેરીમાં પેરામીટર આગળ કઈ નિશાની ઉમેરવામાં આવે છે? બી, વિસર્ગની નિશાની ઉમેરવામાં આવે છે. 12મું, એસક્યુએલ એટલે શું? તો કે સ્ટ્રક્ચર્ડ ક્વેરી લેંગ્વેજ. તો અહીં આપણું ચેપ્ટર પૂરું થાય છે. થેન્ક યુ.